हेलो फ्रेंड्स, આજે આપણે માત્ર 1 કપ જેટલા સૂજીમાંથી ઘરના બધા જ સભ્યોને થઈ જાય એવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવીશું। અને આ નાસ્તામાં આપણે એક પણ ટીપા તેલનો ઉપયોગ નહીં કરીએ। સવારમાં ઝડપથી બની જતો અને બાળકોથી લઈ મોટા બધાને ભાવે એવો ઓઇલલેસ આ નાસ્તો બનાવીશું। તો ચલો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સૂજીનો સ્ટફ નાસ્તો બનાવીએ। પણ એ પહેલાં જો તમે મારી ચેનલને પહેલીવાર વિઝિટ કરો છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા રેડ કલરના સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દો, જેથી હું આવી દરેક નવી રેસીપી મૂકું એની તમને સૌથી પહેલાં જાણ થાય। તો ચાલો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ। 1 પણ ચમચી તેલનો ઉપયોગ કર્યા વગર આ હેલ્ધી નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ અહીં આપણે 1 કપ જેટલો સૂજી જોઈશે। સૂજી એટલે કે જે જાડો રવો આવે છે તે જોઈશે। જો તમારી પાસે એ અવેલેબલ ના હોય તો તમે ઝીણા રવાનો ઉપયોગ પણ કરી શકો છો। હવે જે કપથી આપણે સૂજી લીધી એ જ કપના માપથી આપણે દહીં લઈશું અને હવે સ્પૂનની મદદથી દહીં અને સૂજીને મિક્સ કરી દઈશું। અહીં જો તમારી પાસે થોડું ખાટું દહીં હોય તો એનો જ ઉપયોગ કરવો, એનાથી આ નાસ્તો એકદમ સરસ બનશે। જો તમારા દહીંમાં થોડો પાણીનો ભાગ વધારે હોય તો અહીં સૂજીમાં પાણી એડ નહીં કરવું પડે, પણ જો તમારું દહીં થોડું ઘાટું હોય તો થોડું એવું પાણી સૂજીમાં એડ કરી દેજો અને આવી કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી સેટ કરી લેવાનું છે। હવે આ સૂજીને ઢાંકીને 15 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દેવાનો છે। એ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે અંદર ભરવાનું સ્ટફિંગ રેડી કરી લઈએ। તો એના માટે 3 મીડિયમ સાઇઝના બટેકાને મીઠું નાખી અને મેં બાફી લીધા હતા અને એની છાલ દૂર કરી નાખી હતી। તો હવે આપણે એને મેશ કરવાના છે। તો મેશ કરવા માટે તમે મેશરનો ઉપયોગ કે ફોર્કની મદદથી કે સ્પૂનની મદદથી પણ કરી શકો છો। સાવ વધારે મેશ નથી કરવાનું, થોડા આખા એવા ટુકડા રહે એવું આપણે એને મેશ કરી લેવાનું છે। તમારે જેટલા માણસો માટે નાસ્તો બનાવવો હોય એ પ્રમાણે સૂજી અને બટેકાનું માપ લેવું। અહીં હું 4 જણા માટે નાસ્તો બનાવીશ। હવે આ સ્ટફિંગમાં તીખાશ આપવા માટે 1 તીખી લીલી મરચીને નાની કટ કરી લીધી છે તે એડ કરી દઈશું અને સાથે 2 ચમચી જેટલા ગાજર અને બીટને પણ નાના ટુકડામાં કટ કરી લીધા છે તે એડ કરી દઈશું। સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું। અહીં નમક મસાલાના ભાગનું જ એડ કરવાનું છે, કેમ કે બટેટા બાફતી વખતે મેં નમક એડ કર્યું હતું। હવે અડધી ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું। અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું। 2 ચમચી જેટલા સિંગદાણાને તવા પર શેકી અને ત્યારબાદ છાલ ઉતારી લીધી હતી તે એડ કરીશું। અહીં આ સ્ટફિંગમાં સિંગદાણા જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ આ રેસીપીમાં બહુ સારો એવો આવે છે। હવે 2 ચમચી જેટલા ફ્રેશલી સમારેલા ધાણા એડ કરીશું। હવે બધી વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું। અહીં તમને ભાવતા કોઈપણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો। તમે અહીં ડુંગળી, ટામેટાં, વટાણા, કેપ્સિકમ, ફ્લાવર વગેરેનો ઉપયોગ સ્ટફિંગમાં કરી શકો છો। તમારા ઘરમાં જે પણ વેજીટેબલ્સ અવેલેબલ હોય તેનો ઉપયોગ આમાં કરી શકો છો। વેજીટેબલ્સને આ રેસીપીમાં કાચા જ એડ કરવાના છે, એને બાફવાની જરૂર નથી। અને સાથે જો તમારા બાળકોને ચીઝવાળો નાસ્તો પસંદ હોય તો આ સ્ટફિંગમાં તમે થોડું ચીઝને ગ્રેટ કરી અને એડ કરી શકો છો। તો હવે બનાવેલું આપણું સ્ટફિંગ સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે હું મારા હાથને થોડા તેલથી ગ્રીસ કરી લઈશ અને જે સ્ટફિંગ બનાવ્યું છે એમાંથી થોડો પાર્ટ હાથમાં લઈ અને આ રીતે ગોળો બનાવી લઈશ। આવો ગોળો બની જાય ત્યારબાદ બંને હથેળીની મદદથી થોડું પ્રેસ કરી અને આવું ટિક્કી જેવું બનાવી લઈશ। જો કિનારી થોડી ફાટી જાય તો આ રીતે દબાવી અને એને પ્રેસ કરી દેવાની। તો હવે બધા જ સ્ટફિંગમાંથી આપણે આ રીતે ટિક્કી બનાવી લઈશું। તમે આ ટિક્કીનો ઉપયોગ બીજી ઘણી બધી રેસીપીમાં કરી શકો છો અને આ ટિક્કીને એમણમ પેન પર માત્ર 2 ચમચી જેટલું ઓઇલનો ઉપયોગ કરી અને સેલો ફ્રાય પણ કરી શકો છો। એમણમ પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। તો મેં અહીં 4 ટિક્કી બનાવી લીધી છે, કેમ કે હું 4 જણા માટે નાસ્તો બનાવી રહી છું। હવે ટિક્કી આપણી રેડી થાય ત્યારબાદ આપણે એક સ્ટીમરમાં પાણી લઈ અને એને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા રાખીશું।
હવે આપણા સૂજી રેસ્ટ કરે છે એને 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એકવાર ખોલી અને ચેક કરી લઈશું. ચમચીની મદદથી આપણે ચલાવી અને જોઈ લઈશું કે આપણું બેટર કેટલું થીક છે. બેટરની થિકનેસ છે એ સૂજીની ક્વોન્ટિટી પર અને સાઇઝ પર ડિપેન્ડ કરે છે. અહીં મને બેટર થોડું વધારે થીક લાગી રહ્યું છે, માટે એમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશ અને ફરીથી ચલાવી અને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. તો આપણે જે પ્રમાણે ઇડલી બનાવવા માટેનું બેટર રાખતા હોઈએ એ પ્રમાણેનું બેટર અહીં રાખવાનું છે. હવે બેટરના ભાગનું નમક એડ કરી દઈશ અને 2 ચમચી જેટલા સમારેલા ધાણા એડ કરી દઈશ અને એને ફરીથી મિક્સ કરી દઈશ. અહીં આપણે જો સ્ટીમરમાં મૂકેલું પાણી ગરમ થઈ ગયું હોય તો હવે બેટરમાં આપણે હળવું બનાવવા માટે 1 પાઉચ જેટલો ઈનો એડ કરીશ. તમે ઈનોને બદલે ખાવાના સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. ઈનોને એડ કર્યા બાદ એને એક્ટિવેટ કરવા માટે ઉપર 1-2 ચમચી જેટલું પાણી એડ કરીશ અને ત્યારબાદ એક જ ડિરેક્શનમાં ચલાવી લઈશ. હવે આ બેટરને ભરવા માટે મેં પહેલેથી 4 જેટલી વાટકીને ઘીથી ગ્રીસ કરીને રાખી હતી. તમે ચાહો તો તેલથી પણ ગ્રીસ કરી શકો છો, પણ આપણે આ નાસ્તો ઓઇલલેસ બનાવીએ છીએ માટે એને એક ઘીનું ટીપું એડ કરી અને ગ્રીસ કરી અને રાખી હતી. આ પ્રોસેસ તમારે ઈનો એડ કર્યા પહેલાં કરી લેવાની છે. હવે 4 વાટકીમાં આપણે પહેલાં 1-1 ચમચી જેટલું બેટર એડ કરી દઈશું. અહીં તમે જેટલી ટિક્કી બનાવી હોય અને જેટલા લોકો માટે નાસ્તો બનાવતા હોય એ પ્રમાણે વાટકી લેવી. એકવાર વાટકીમાં બેટર નાખ્યા બાદ એ બધી વાટકીને ટેપ કરી લેવી, જેથી બેટર સરસ લેવલ આવી જાય. હવે એમાં હળવે હાથે ઉપરથી આપણે બનાવેલું સ્ટફિંગની ટિક્કી એડ કરી દઈશું અને એમાં ટિક્કીને જરા પણ પ્રેસ નહીં કરીએ, નહીંતર એ તળી જતી રહેશે અને આપણે ટિક્કીને સેન્ટરમાં રાખવાની છે. તો હવે ફરીથી 1-1 સ્પૂન જેટલું બેટર આપણે વાટકીમાં એડ કરી દઈશું, એટલે ઉપરનું લેયર સરસ બની જાય. આપણે બનાવેલી ટિક્કી દેખાય નહીં ત્યાં સુધીનું બેટર વાટકીમાં એડ કરવાનું છે અને થોડી જગ્યા પણ રાખવાની છે, કેમ કે આપણે ઈનો એડ કર્યો છે એટલે સૂજી સરસ ફૂલી અને વાટકીની બહાર આવી જશે. હવે બધી વાટકીને ફરીથી ટેપ કરી અને લેવલ કરી દેવાનું છે. ઉપરથી ગાર્નિશિંગ માટે ફરીથી આપણે સમારેલી કોથમીર એડ કરીશું અને સાથે આ નાસ્તાનો કલર એકદમ સરસ આવે એના માટે મરચું પાવડરને સ્પ્રિંકલ કરીશું. અહીં તમે થોડો મરી પાવડરને પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે જે આપણે સ્ટીમર ગરમ કરવા રાખ્યું હતું એ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે એના ઉપર કાણાવાળી ડીશ રાખી અને આપણે બધી જ વાટકી એમાં ગોઠવી દઈશું. સ્ટીમરને બદલે તમે કોઈ પણ તપેલામાં કાણાવાળી પ્લેટ રાખી અને તમે આને બોઇલ કરી શકો છો. હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર 15 મિનિટ માટે આપણે એને બોઇલ થવા દઈશું. તો લગભગ 15 મિનિટ બાદ મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો એકદમ સરસ ફૂલી ગયો છે અને ચપ્પુની મદદથી ચેક કરીએ તો ચપ્પુ ક્લીન જ આવે છે, મતલબ એ સરસ કૂક પણ થઈ ગયું છે, વચ્ચેથી પણ જરા પણ કાચો નહીં રહ્યો. થોડો ઠંડો થાય ત્યારબાદ આપણે વાટકીને ડિમોલ્ડ કરી લઈશું. જો તમે આ સૂજીનો નાસ્તો પહેલી વાર બનાવતા હશો તો પણ તમારો નાસ્તો સરસ જ બનશે. જો તમે સૂજીના ઢોકળા ખાઈને કંટાળી ગયા હોય તો તમે એકવાર આ નાસ્તો ટ્રાય કરી શકો છો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ સૂજીના સ્ટફ ઇડલીને ચા સાથે, ગ્રીન ચટણી સાથે, કેચઅપ સાથે કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ તેલ વગરના હેલ્ધી નાસ્તાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી. બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વિડીયો પર ક્લિક કરો.